नमस्ते विद्यार्थी मित्रों, श्री सरस्वती शिशु विद्यालय कुकरवाड़ा, विषय विज्ञान, धोरण 7, प्रकरण 14, विद्युत प्रवाह अने तेनी असरो, पार्ट पर स्वाध्याय। प्रश्न नंबर 1, विद्युत परिपथना विद्युत घटकों ने रजू करती संज्ञाओं तमारी नोटबुक में दोरो। जोड़ाण तार ऑफ स्थिति में कड, विद्युत बल्ब, विद्युत कोष एटले के सेल, ऑन स्थिति में कड़ अने बैटरी। तो मित्रों, आपणे पुस्तक में कोष्टक जोयुं होतुं ते प्रमाणे आपणे दोरवानुं रहेशे। मित्रों, आ प्रमाणे जोड़ाण तार माटेनुं चिन्ह सीधी लीटीमां, ऑफ स्थितिमां कड़ आ रीते, विद्युत बल्ब, विद्युत कोष, ऑन स्थितिमां कड़ अने बेटरीनुं चिन्ह संज्ञा आ रीते दर्शावी शकाय। नंबर 2, आकृति 14.21 दर्शावेल विद्युत परिपथने दर्शावती विद्युत रेखाकृति दोरो। तो मित्रों, आ विद्युत परिपथ पसार थतो नथी तेवुं दर्शावेली छे, तेवी रेखाकृति आपणे दोरवानी छे। मित्रों, ते रेखाकृति आ प्रमाणे दर्शावी शकाय। नंबर 3, आकृति 14.22 चार विद्युत कोषोने लाकड़ाना बोर्ड पर गोठवेला छे। तो चार विद्युत कोष धरावती बैटरी बनावा माटे तमे तार वडे तेना ध्रुवोने केवी रीते जोड़शो ते दर्शावती रेखा दोरो। तो आपणे अहीं जोई शकीए छीए कि धन ध्रुव, ऋण ध्रुव एवी रीते उल्टा सूटा छे। मित्रों, चार विद्युत कोषोना ध्रुवोनुं जोड़ाण आ प्रमाणे आपणे करी शकीए छीए, केम कि धन ध्रुवने ऋण ध्रुव साथे जॉइंट करवा पड़े। प्रश्न नंबर 4, आकृतिमां 14.23 दर्शावेला विद्युत परिपथमां बल्ब प्रकाशतो नथी, तमे आ समस्याने ओळखी शको खरा? केम नथी प्रकाशतो? बल्ब प्रकाश आपे ते माटे विद्युत परिपथमां जरूरी फेरफार करो। तो मित्रों, बे विद्युत कोषने जोड़वानी जोड़वामां समस्या छे, केम के धन ध्रुव, ऋण ध्रुव जॉइंट कर्या छे ते खोटू छे। तो बंने ध्रुवो साथे जोड़ायेला छे बे विद्युत कोष, तेमां धन ध्रुवने ऋण ध्रुव साथे जोड़वाथी ते समस्यानुं समाधान थई जशे अने विद्युत बल्ब ए प्रकाशित थशे। विद्युत परिपथने नीचे मुजब जोड़वो पड़े ते आपणे जोई शकीए। मित्रो, आ प्रमाणे धन ध्रुवने ऋण ध्रुव साथे जॉइंट करी दईए तो विद्युत बल्ब प्रकाशित थाय छे। प्रश्न 5, विद्युत प्रवाहनी बे जुदी जुदी असरना नाम आपो। तो कई असर? तो एक उष्मी, विद्युत प्रवाहनी उष्मीय असर अने बीजुं विद्युत प्रवाहनी चुंबकीय असर। प्रश्न नंबर 6, ज्यारे तारमां विद्युत प्रवाह चालू करवामां आवे छे ત્યારે તેની નજીકમાં રહેલી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે, તો સમજાવો। તો મિત્રો, હોકાયંત્રની સોય એક નાનું ચુંબક છે, તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે। જ્યારે હોકાયંત્રની નજીક રહેલા તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તે તાર પણ ચુંબક તરીકે વર્તે છે, આથી તારની આસપાસ ચુંબકીય અસર પેદા થાય છે। જેમ હોકાયંત્રની સોયની નજીક કોઈ ચુંબક લાવીએ ત્યારે સોય તેની ઉત્તર દક્ષિણની સ્થિતિમાંથી આવર્તન પામે છે, તેમ અહીં પણ હોકાયંત્રની સોયને તારનું ચુંબકત્વ અસર કરે છે, આથી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે। પ્રશ્ન નંબર 7, આકૃતિમાં 14.24 દર્શાવેલા વિદ્યુત પરિપથમાં જ્યારે કળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે ત્યારે શું હોકાયંત્રની સોય આવર્તન દર્શાવશે? તો ના, અહીં વિદ્યુત પરિપથમાં વિદ્યુતનો કોઈ સ્ત્રોત જેમ કે વિદ્યુત કોષ જોડાણમાં છે જ નહીં, અહીંયા વિદ્યુત સેલ એટલે કે સેલ નથી, તો આથી પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ જ ન શકે, પરિણામે હોકાયંત્રની સોય આવર્તન દર્શાવે નહીં। પ્રશ્ન નંબર 8, ખાલી જગ્યા પૂરો। વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા ખાલી જગ્યા ધ્રુવ દર્શાવે છે, તો ધન ધ્રુવ। બીજું, બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને ખાલી જગ્યા કહે છે, તો બેટરી કહે છે, બેટરીમાં બેથી વધારે વિદ્યુત કોષો હોય છે। જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તે ઉષ્મા ઉત્પન્ન કરે છે, ગરમી પેદા થાય છે। 4, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ફ્યુઝ કહે છે, જ્યારે બીજા
उपकरण छे जेने एमसीबीस कहे छे, परंतु अहींया जवाब में फ्यूज आवे। प्रश्न नंबर 9, साचा विधान सामे टी अने खोटा विधान सामे एफ पर निशानी करो। तो बे विद्युत कोषनी बेटरी बनावा माटे एक विद्युत कोषनो ऋण ध्रुव अने बीजा विद्युत कोषना ऋण ध्रुव साथे जोड़वामां आवे छे, तो खोटू छे एटले के एफ। बीजू, ज्यारे फ्यूजमांथी पसार थतो विद्युत प्रवाह तेनी अमुक मर्यादा करता वधी जाय त्यारे फ्यूज एटले के तार पीगळीने तूटी जाय छे, तो ए टी छे। सी, विद्युत चुंबक लोखंडना टुकड़ाओने आकर्षतुं नथी, तो ए एफ छे, एटले खोटू छे, आकर्षे छे। 4, विद्युत घंटड़ीमां विद्युत चुंबक आवेलुं होय छे, तो टी एटले के साचुं छे। प्रश्न नंबर 10, कचराना ढगलामांथी प्लास्टिकनी थैलीओने जुदी पाड़वा माटे विद्युत चुंबक वापरी शकाय तेवुं तमे विचारो छो? समझाओ। तो ना, कचराना ढगलामांथी प्लास्टिकनी थैलीओने जुदी पाड़वा माटे विद्युत चुंबक वापरी शकाय नहीं। विद्युत चुंबक के कोई पण चुंबक मात्र ने मात्र लोखंड जेवा चुंबकीय पदार्थोने ज आकर्षे छे, प्लास्टिक ए चुंबकीय पदार्थ नथी। तेथी विद्युत चुंबक प्लास्टिकनी थैलीओने आकर्षे नहीं। परिणामे कचराना ढगलामांथी प्लास्टिकनी थैलीओ जुदी पाड़वा माटे विद्युत चुंबक वापरी शकाय नहीं। प्रश्न 11, तमारा घरमां इलेक्ट्रिशियन केटलुक समारकाम कर्या बाद ते फ्यूजने बदलवा माटे तारनो टुकड़ो वापरवा इच्छे छे, शुं तमे तेनी साथे सहमत छो? तमारा प्रतिभाव माटेनुं कारण आपो। तो ना, ઇલેક્ટ્રિશિયન ફ્યુઝને બદલવા માટે તારનો ટુકડો વાપરવાનું ઈચ્છે છે તેમ કરવા ન દેવાય। ફ્યુઝ માટે હંમેશા ખાસ પ્રકારનો ISI માર્કાવાળો તાર જ વપરાય છે। ઇલેક્ટ્રિશિયન ઘણીવાર ગમે તે તાર વાપરે છે તે યોગ્ય નથી, આમ કરવાથી ઘણી મોટું નુકસાન થવાની સંભાવના રહેલી છે। પ્રશ્ન નંબર 12, આકૃતિ 14.4માં આપણે જોઈશું તે મુજબ જુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો છે, જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે છે ત્યારે બલ્બ પ્રકાશતો નથી, તો પરિપથમાં રહેલી શક્ય ખામીને શોધી કાઢવા માટે જુબેદાને મદદ કરો। મિત્રો, આકૃતિ 14.4માં જુબેદાને શક્ય ખામીઓ આપણે શોધી કાઢાવી। તો 1, જુબેદાએ બે કોષોને બરાબર જોડ્યા નહીં હોય, તેને ધનધ્રુવ અને સાથે ઋણ ધ્રુવ જોડવાને બદલે ધન ધ્રુવ સામે જોડ્યો હશે। બીજું, તેને જોડેલો બલ્બ ઉડી ગયેલો હોવો જોઈએ, તેથી પણ તેને ખામીના કારણે ઓન ના થાય, બલ્બ પ્રકાશિત ના થાય તેવું બની શકે। પ્રશ્ન નંબર 13, આકૃતિ 14.25માં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં 1, જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે બલ્બ કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે? તો જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે ઓફ સ્થિતિમાં હોય ત્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહે નહીં, તેથી કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે નહીં। બીજું, જ્યારે પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે કયા ક્રમમાં બલ્બ એ તથા બી તથા સી પ્રકાશશે? તો જ્યારે પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે છે ત્યારે વિદ્યુત પરિપથમાં તરત જ વિદ્યુત પ્રવાહ વહેતો થઈ જાય છે। આથી બધા બલ્બ એ છે, બી છે, સી છે, આ બધા જ બલ્બ એક સાથે પ્રકાશિત થઈ જાય છે। મિત્રો, અહીં આ ચેપ્ટરનો સ્વાધ્યાય ફિનિશ થાય છે। તમારી જાણ ખાતર, શું તમે જાણો છો કે સામાન્ય રીતે વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય કોને જાય છે? તો આપણા વિદ્યુત બલ્બ જે આપણે ઘોડો યુઝ કરીએ છીએ તે શ્રેય થોમસ આલ્વા એડિસનને આપવામાં આવે છે, એટલે કે એ વિદ્યુત બલ્બની શોધ થોમસ આલ્વા એડિસને કરી હતી। જોકે તેમણે અગાઉ ઘણા બધા લોકો એના અગાઉ ઘણા લોકોએ એના ઉપર કાર્ય કર્યું, પરંતુ એડિસન એ નોંધપાત્ર વ્યક્તિ હતા। તેમણે વિદ્યુત બલ્બ ઉપરાંત બીજી 1300 શોધો કરી હતી, જેવી કે ગ્રામોફોન, ચલચિત્ર કેમેરા અને કાર્બન ટ્રાન્સમીટર, જેથી ટેલિફોનની શોધમાં સુવિધા પ્રાપ્ત થઈ શકી। તો આ થોમસ આલ્વા એડિસનનું ચિત્ર છે। મિત્રો, અહીં આ ચેપ્ટર ફિનિશ થાય છે। અસ્તુ।